સાચી વાત, માણસ તો માણસ, જાનવર પણ ક્યાં જાય? હાલો તમે જોઈ શકો છો કે રિક્ષાના બધા લોકો ધક્કા મારે તો રિક્ષા બંધ થઈ ગઈ છે. વરસાદમાં હેરાન પરેશાન લોકો શું કરે? આમ તો લોકો કહેતા હોય કે વરસાદ નથી પડતું, વરસાદ નથી પડતું, અને વરસાદ આજે પડ્યું તો ધમદાર ધમાધમ વીજળીના ગડગડાટ સાથે. તમે જોઈ શકો છો કે ગટરનું પાણી પણ બ્રેક મારે છે આ ચાલીમાં. તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો કે લોકોને રિક્ષા બંધ થઈ ગઈ છે પાણીમાં. લોકોને ધંધો બી કરવું છે, કમાવવું બી છે, ઘર ચલાવવા માટે વરસાદ હોય, તુફાન હોય કે તાવતો હોય, ઘરથી બહાર નીકળવું પડશે. કેમ કે ઘણા બધા એવા લોકો હોય છે કે રોજ કમાય છે, રોજ ખાય છે. આ બીજી રિક્ષા આવી, તમે જોઈ શકો છો કે રિક્ષા ધક્કા મારે તો રિક્ષા બંધ થઈ ગઈ છે. હા, અમારી ચાલીવાળાના છોકરા લોકોની મદદ કરે છે, રોડ ઉપર નાહવાનો આનંદ ઉઠાવી રહ્યા છે અને લોકોની મદદ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કાકા ધક્કો મારી રહ્યા છે રિક્ષાને. રિક્ષા ચાલુ નથી, કાકા સાઈડમાં લઈ રિક્ષા ચાલુ કરી લો, કદાચ ચાલુ થઈ જાય તો તમારું નસીબ. અમારા ચાલીના છોકરાઓ લોકોની મદદ કરી રહ્યા છે. રિક્ષાવાળા ધક્કા મારે છે, ક્યારે બાઇકવાળા ધક્કા મારે છે. નાહવાની મજા સાથે લોકોની મદદ કરતા લોકો હેરાન પરેશાન. બધી જગ્યા ભરાઈ ગયું છે, અહીંયા બી ઘરમાં જ ભરાઈ ગયું છે. બધી જગ્યા બોલો ટીવીમાં મોદી સરકાર જોડે કોન્ટેક્ટ ચાલુ. આ મોદી તમારી વાત કરે, આ મોદી વાત કરે, લાશ કાઢો. મોદી વાત કરે. બેનને કંઈ બોલવું નથી પણ જવા દો. આપણે તો ખાલી બસ મનોરંજન માટે આ વિડીયો બનાવી.